રાવ કરું માર્કેટમાં એ બધે જે હાજર પાવડો લઈ લહાડું કાઢવા જાવ છે લહાડું કાઢવા જાવ છે ઓય ટેકો કરાવ તમે બેઠા છો અમે હાડો બુ આવ હાડો હાડો એ ઘણો જીવો બાર બી સારી સિરિયલ કરતો સારું છે ઉખડી તો ભરાઈ ગયું છે મારું શું બધે ઉખડાવા તો લહન આરી સારી વાત છે બોલી નહીં કરી ઉપાય કરજો ઘટો તો ફટાફટ ઉખાડો હાય ઘરમાં બી તમે તો લહન જેટલું બટી જાય છે બટાઈ જશે બટાઈ જાય ઈરું ના ચાલે પછી માર તો બધું રહી જાય પૂછું પૂછું લેવું બટાઈ જવાનું આવ તો બી બટી નાખશો ને તો હું શાક કરવા લહણ નહીં આલું પહા ના હવે નહીં બટે હાડો આખરી ઉકાળવાનું હા આખરી ઉકાળતું બસ હા તમારા ડોશી બધા શું કરે છે ડોશી તો રીશે પિયર દીધી છે પિયર આશી રોટલા કરીને ખાવા પડી છે ઘરે આવતી છે નહીં આવરી એક દાડો થઈ શું આવતો આવતી જ નહીં પેલી વાર ડોશી લેતા આવરી એક દાડો થઈ એ જવું તો તારા બેનો હારી ઢોકાલે ચેડી તો આવી છે ઢોકાલે ચેડી તો એટલે જ તમે જાતા પણ તો બીક લાગે ઢોકા સોરી તો હમણે બસમાં ખબર છે ભાજી રહ્યા તો ટોટીયો ઓએ તારી ભાજી રહ્યો તો ચોકલો ભાઈ ઠાપ ગાયો ઓએ જોતર હવે ડોશી શું કરે એ મારી બેટી પગ ઉપર પગ ચડી બેઠી છે મને લહાણ ઉખાડવા મેલ્યો છે કેમ ઈ કેમ નહીં આવતી એ તમાર જીવું જ છે ઓએ કારવો જાવ ને હા તો પછી તો પટી ગયું દુકાન ધોકા બધે જે બૈરાથી બિકુ રાશી આ પિયર જતા રે ને એટલે ઓએ અમે આશી રોટલા કરી ખો છો આ તમે તો આશી રોટલા કરી ખો અમાર તો દીવા ઉપર ને પિયર જતા ને મન તો રોટલા કરતા એને ખાવડતા મન તો આવડી છે હું તો આશી ઘણી ખાઉં છું અદે તમને ખબર છે તમે દાડે ખબર છે લોબા ટૂંકા કર્યા હતા ઓએ તમારે એક સુટે પિતળ લેતા આવતા ઈ તો આવી પછી એ તો આવતો રે ઓએ બધું કુછ ખબર ના પડે બજે માં ઉકાડો હું થાજો હું આવ ચાલ થાજો આડી થાજો જમ જો નહીં તમે તો સલવાના ઉકાડો તો બીમાર થાજો આડી તો હાડું ખાડી જોઈ છે એ કે દો લહણ ઉકડાવો મમ્મી ભારો કે દો લહણ ઉકડાવો ના ઘરે જાવ કે થાજો હું તો હવે ના થાજો છે હું થાજો હવે આ શું ભર્યું છે આ તો બટરેલે લહણ ભરાઈ ગયું તો ચેવરી ભરાઈ ગયું લહણ ભરાઈ ગયું બટતો એટલે ભરાઈ ગયું પણ આ તો એમને ના ભરાય કરી દઈએ એ ચોરી કરીને લહણ લઈ જશો હવે તમે બધું લહણ ઉકડાવો ઉકડાઈ દે એટલે છેડો બધું લહણ ઉકડાવો હવે તો ઉખાડો બધું ચોરી કરતે શીશાથી પહાડ હાથ મારતે શીશાથી ભાળો કી હારું કરી હું ભાળી ગયો તો તમે તો બધું લહણ લઈ જો થોડું કરી ચોરી કરી છે તો લહણ ની આલુ કરી માર ડોશીને ખબર પડશે ને તો મને વહી નાખશે લહાડું કાઢવા લાયા પણ ગાડ કરી ગઢમનું મૂકવું પડ્યું હવે કદી કોઈ લવાય ના જાતે મજૂરી કરીને ખાવું